નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું। બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, શરદી, કફ અને ઉધરસની માટેની એક દેશી ઔષધિનો એક પ્રયોગ બતાવવા માટે જઈ રહ્યો છું। અત્યારની સિઝન છે વસંત ઋતુ આમ તો, અને હોળી ધૂળેટીની આસપાસનો જે સમય છે કફ પીગળવાનો, જે નેચરલી કુદરતી રીતે આયુર્વેદમાં એવું કહ્યું છે કે આ સમય છે એ શરીરમાં જમા થયેલો સંચિત થયેલો કફ પીગળવાનો સમય છે। એટલે આ સમયમાં શરદી ઉધરસ થાય એ સ્વાભાવિક છે, કોઈ વધારે ટેન્શન લેવાની જરૂર નથી। પણ મિત્રો, શરદી હોય, ઉધરસ છે, ખાંસી છે, કફવાળી હોય કે કફ વિનાની સૂકી ખાંસી હોય તો એમાં પણ જોરદાર રિઝલ્ટ મળે એવી બે ઔષધિઓ અને મને ખૂબ પસંદગીની ઔષધિઓ મિત્રો, અહીંયા હું આ જે ડબ્બો છે ડબ્બાની અંદર ઔષધિઓ રાખું છું। આપણે આને ગઈકાલના વિડીયોમાં કહ્યું હતું કે આપણે આને મસાલા નહીં કહીએ પણ આને ઔષધિઓ કહીશું। મિત્રો, આની અંદર જે છે આની અંદર તો ઘણી બધી ઔષધિઓ મિક્સ છે, તજ છે, લવિંગ છે, પણ આની અંદરની જે આ લવિંગ છે, લવિંગ છે ખૂબ પ્રભાવિત ઔષધિ છે મિત્રો। શરદી માટે, વાયરલ ઇન્ફેક્શન માટે, નાકમાંથી પાણી પડતું હોય, ગળામાં બળતરા હોય, નાકમાં બળતરા હોય, ઉધરસ હોય તો એની માટે લવિંગ। અને બીજી ઔષધિનો આજનો પ્રયોગ છે એની અંદર છે મિત્રો આ છે કાળા મરી, નાના નાના દાણા, જેને તીખા તરીકે ઓળખવામાં આવે છે, અને આયુર્વેદમાં જેને કાળા મોતી તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે એના ગુણ મોતી જેવા છે। હવે કાળા મરી અને લવિંગનો પ્રયોગ છે કે જે ઉધરસને વગર દવાએ 2 દિવસમાં મટાડી દે। પણ મિત્રો, શરદી અને ઉધરસ થાય ત્યારે કોઈ પણ ઉપચાર છે તાત્કાલિક રિઝલ્ટ નહીં આપે। ઓછામાં ઓછો 12 કલાકથી લઈ અને 24 કલાક સુધીનો સમય તો શરદી અને ઉધરસ દૂર થવામાં થશે જ। હવે પહેલાં તો કાળા મરી છે એના 3 દાણા લેવાના છે મિત્રો। કાળા મરી જે છે ને કફ નાશક, કફને તો મટાડે જ છે, પણ સાથે સાથે પેટની સમસ્યાઓમાં પણ કાળા મરી અક્ષીર છે। એટલે કોઈને ભોજન પ્રત્યે અરુચિ હોય અથવા પાચનને લગતી કોઈ સમસ્યા રહેતી હોય તો કાળા મરી છે ને એ જઠરાગ્નિને પ્રદીપ્ત કરશે અને જેને લીધે પાચનની સમસ્યાઓ નહીં થાય। હવે મિત્રો, અહીંયા આપણે જે પ્રયોગ કરવાનો છે ને કાળા મરીનો, એની અંદર માત્ર ને માત્ર 5 થી 6 દાણા કાળા મરીના લેવાના છે। 5 થી 6 દાણા કાળા મરીના લઈ આને મિત્રો સહેજ ફાણસી હોય ને કાંઈ ન હોય તમારી પાસે, 2 વસ્તુ ભેગી કરીને કાળા મરીનો ભૂકો કરી નાખવાનો છે। સાવ ઝીણો પાવડર જેવું બનાવવાની જરૂર નથી, પણ થોડો કરકરો ભૂકો થાય પછી એની અંદર જો તમારા પાસે તમારી ઘરે દેશી મધ હોય તો 1 ચમચી મધ મિક્સ કરવાનું છે, બરાબરનું મિક્સ કરવાનું, હલાવ્યા રાખવાનું, અને આ બંને વસ્તુને મિક્સ કરીને ચાટી જવાનું। જો મધ ન હોય તો ઓપ્શનલ પણ છે, બીજો છે એની સાથે। જો તમારી પાસે મધ ન હોય ને તો કંઈ નહીં કરવાનું, અડધા ગ્લાસ પાણીમાં કાળા મરી નાખી પાણીને સહેજ ગરમ કરવાનું, હુંફાળું કરવાનું, ઉકાળવાનું નહીં, ખાલી હુંફાળું કરીને પાણીને ઢાંકીને રાખી દેવાનું। ઢાંકીને રાખ્યા પછી 10 મિનિટ પાણી એમને રહેવા દેવાનું, પછી આ પ્રવાહી છે એને પી જવાનું કાળા મરીના ભૂકા સહિત। મધ હોય તો મધ સાથે મિક્સ કરીને ચાટી જવાનું। આ પ્રયોગ દિવસમાં 2 વખત કરવાનો છે। અને બીજું જે હું લવિંગની વાત કરતો હતો, તો લવિંગ માટે મિત્રો તમારે કંઈ નહીં કરવાનું, તમે જ્યાં પણ કામે જતા હોય કે કોઈ પણ જગ્યાએ નોકરી ઉપર જતા હોય, લવિંગ છે ને 5 લવિંગ લેવાના, એને ખિસ્સામાં નાખીને જતું રહેવાનું। હવે દર કલાકે 1 લવિંગ મોઢામાં નાખીને એમને રહેવા દેવાનું, કંઈ કરવાનું નહીં। લવિંગને ચાવવાનું પણ નથી અને ખાઈ જવાનું નથી, પણ મોઢામાં જ લવિંગ રહેવા દેવાનું છે। મોઢામાં રહેશે, એની અંદર આપણા મોંમાં જે લાળ છે ઉત્પન્ન થતી હોય છે એ લવિંગ છે, લાળની અંદર લવિંગ છે એ મિક્સ થશે એટલે લાળ અંદર જશે, અને એ રીતે મિત્રો શરદી દૂર થશે, ઉધરસ દૂર થશે, ખાંસી દૂર થશે, અને જે કફ બનતો હોય ને તો કફ પણ દૂર થઈ જશે। આ રીતે દર કલાકે 1 લવિંગ મોંમાં નાખી દેવાનું છે। એ લવિંગને મોંમાં રાખવાનું, ઓગળવા દેવાનું, એની મેળવ એકદમ પોચું થશે, અને પછી એનો ભૂકો થાય તો છેડે એને પછી એને પેટમાં ઉતારી જવાનું છે, પછી પાણી પી લેવાનું, ફરી પાછું 1 કલાક, એ રીતે દિવસમાં 5 લવિંગ મોંમાં રાખવાના। 2 જ દિવસમાં મિત્રો કફ દૂર થઈ જશે। પણ આ પ્રયોગ જ્યાં તમે ચાલુ રાખો ત્યાં સુધી ફ્રીજની વસ્તુ બિલકુલ નહીં ખાવાની, બહારનું વધારે તીખું નહીં ખાવાનું, વધારે તળેલું તેલવાળું પણ નહીં ખાવાનું। અને આ પ્રયોગ તમે કરો ને એટલે 100% આનાથી ખાંસી દૂર થઈ જાય છે, કફ જે નીકળતો હોય કફ દૂર થઈ જશે, ગળફા નીકળતો હોય એ બંધ થઈ જશે, શરદી પણ બંધ થઈ જશે। ઠંડુ નહીં ખાવાનું, બને તો દિવસમાં 2 થી 3 વખત ગરમ પાણી પીશો ને તો આનાથી ખૂબ ફાયદો થશે। મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપજો, અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી। ખૂબ ખૂબ આભાર। જય માતાજી।